नमस्कार विद्यार्थी मित्रों, हूँ सागर काछड़िया। वेद डिजिटल एजुकेशन में आप सर्व विद्यार्थी मित्रों हार्दिक स्वागत करूँ छूँ। आज वीडियो में आप बात करशू धोरण 8 विषय गणित चैप्टर नंबर 4 प्रायोगिक भूमिति। आ चैप्टर में आप अलग अलग प्रकार चतुष्कोण की रचना करवानी छे। तो आ चतुष्कोण कई रीते बनावा आप चैप्टर में शीखवानू छे। तो ये पहला आपने खबर होवी जोईए कि चतुष्कोण एटले शू। त्रिकोण में तो आपने खबर है कि त्रण खूणा होय, त्रण बाजू होय। चतुष्कोण में शू होय? चतुष्कोण में चार बाजू होय। केटली होय? चार बाजू अने चार खूणा। जेम लंबचोरस में चार खूणा चार बाजू होय, चोरस में चार खूणा चार बाजू होय, ए बने नो आकार तो फिक्स छे के चोरस छे तो बधी बाजूना माप सरखा, लंबचोरस छे तो साम सामेनी एटले के समांतर बाजूना माप सरखा। ज्यारे चतुष्कोण में एवुं होतुं नथी, बधी बाजूना माप अलग अलग पण होय शके, सरखा पण होय शके, अथवा तो समांतर बाजूना माप पण सरखा होय शके। एटले टूंकमां आपणे एटलुं याद राखवानुं કે સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો સામસામેની બાજુ સરખી, સમ બાજુ ચતુષ્કોણ હોય તો બધી બાજુના માપ સરખા, અને ચતુષ્કોણની ચાર બાજુ છે તો ક્યારેક એવા ચતુષ્કોણ પણ આવે જેમાં ચારે બાજુના માપ તમને અલગ અલગ પણ આપેલા હોય। ટૂંકમાં ચતુષ્કોણ એટલે ચાર ખૂણા ચાર બાજુ। તો હવે આપણે જોઈશું સ્વાધ્યાય। સ્વાધ્યાય 4.1 स्वाध्याय 4.1 एमां प्रश्न नंबर 1, नीचेना चतुष्कोणनी रचना करो। एमां पहेलुं जोईए आपणे, चतुष्कोण ए बी सी डी जेमां ए बी बराबर 4.5 सेंटीमीटर, बी सी बराबर 5.5 सेंटीमीटर, सी डी बराबर 4 सेंटीमीटर, ए डी बराबर 6 सेंटीमीटर अने ए सी बराबर 7 सेंटीमीटर। तो आपणे आमां चतुष्कोणनी रचना करवानी छे। तो एना माटे सौ प्रथम तमारी पासे होवू जोईए परिकर अने त्यारबाद स्केल। चलो आ बे इंस्ट्रूमेंट आपणी पासे लई गया। हवे शुं करवानुं? चतुष्कोणनी रचना करो एटले सौ प्रथम तमारे पहेला काची आकृति दोरवानी। काची आकृति दोरो। मानो कि आ रीते हूँ कोई काची आकृति दोरू छूं। हवे अहीं नाम आपी दे, शुं आपणो चतुष्कोणनुं नाम छे? ए बी सी डी। ए बी सी अने डी। चलो ए बी नो माप आपणनी पासे आप्युं केटलुं छे? 4.5 सेंटीमीटर। बी सी बराबर केटलुं आप्युं छे? 5.5 सेंटीमीटर। त्यारबाद सी डी बराबर आपेलुं छे? 4 सेंटीमीटर। अने ए डी बराबर आपणने आपेलुं छे? 6 सेंटीमीटर। हवे आपणने हजी एक माप आपेलुं छे ए सी। तो ए अने सी शुं थई गयो? विकर्ण थई गयो, चतुष्कोणनो विकर्ण। केटलुं आप्युं छे? 7 सेंटीमीटर। चलो आ काची आकृति आपणी पासे मळी गई। हवे आपणे सौ प्रथम शुं करवानुं छे? सौ प्रथम तो पहेला आपणे ए बी ની રચના કરશું। ચલો ए બી નું માપ કેટલું છે? 4.5। चलो पहला तो सौ प्रथम हूँ शूँ करीश आ स्केलनी मदद थी शूँ करीश, 4.5 सेंटीमीटर लंबाई नो एक रेखाखंड ए बी दोरीश। તો 4.5 લંબાઈનો મેં શું દોર્યો? સૌ પ્રથમ તો રેખાખંડ એ બી, એને નામ આપી દઈએ એ અને બી। એનું માપ કેટલું મળ્યું આપણને? 4.5 સેન્ટીમીટર। ત્યારબાદ શું કરીશું? હવે હું દોરીશ આ બી ઉપરથી 5.5 સેન્ટીમીટર લંબાઈ ત્રિજ્યાવાળી એક ચાપ દોરીશ। તો આ સ્કેલ લઈશ, સ્કેલની મદદથી પરિકરનું માપ કેટલું રાખીશ? 5.5। ચલો આ પરિકરનું માપ રાખ્યું મેં 5.5। હવે આ પરિકરને હું લઈને
बी ऊपर केन्द्र राखीश, क्या राखीश? बी ऊपर, अने एक चाप दोरीश। चलो हमें बी ऊपर केंद्र राखी एक चाप दोरी। हवे शुं करीश, आ बी ऊपर केंद्र राखी 5.5 सेंटीमीटर त्रिज्या वाली एक चाप दोरी। हवे हूँ राखीश ए ने केंद्र, अने ए ने अने सी ने जोड़वा माटे हूँ चाप दोरीश 7 सेंटीमीटर त्रिज्या नी। केटली? 7 सेंटीमीटर। तो हवे स्केल नी मदद थी हूँ मारुं माप राखीश 7 सेंटीमीटर। તો અહીંયા મારા પરિકરનું માપ મેં ફિક્સ કર્યું 7 સેન્ટીમીટર। હવે 7 સેન્ટીમીટરનો હું કેન્દ્ર રાખીશ અને એક ચાપ દોરીશ। ચલો અહીંયા મેં ચાપ દોરી, હવે આ ચાપ જ્યાં છેદે છે ત્યાં હું નામ આપીશ। શું નામ આપીશ? સી। આ ચાપ જે છેદે છે હું નામ આપીશ સી। હવે બી અને સી ને હું જોડતો એક રેખાખંડ દોરી દઈશ। ચલો બી અને સી ને જોડતો મેં શું કર્યો? રેખાખંડ દોરી દીધો। તો આ તમને મળી ગયું એ બી અને સી। હવે મારે કોનું માપ જોઈએ? ડીનું। તો સી થી ડીનું અંતર કેટલું છે? 4 સેન્ટીમીટર। તો ફરીથી પરિકરની મદદથી હું મારું માપ કેટલું રાખીશ? 4 સેન્ટીમીટર। આ પરિકરથી મારું માપ કેટલું રાખ્યું? 4 સેન્ટીમીટર। હવે સી ને કેન્દ્ર રાખી એક ચાપ દોરીશ। ચલો સી ને કેન્દ્ર રાખી અહીંયા એક ચાપ દોરીશ। ચલો આ ચાપ દોરાઈ જાય ફરીથી। હવે એ અને ડી ને મારે જોડવો હતો, તો હું શું કરીશ? 6 સેન્ટીમીટર ત્રિજ્યા વાળું એક ચાપ દોરીશ। તો આ પરિકરનું માપ કેટલું રાખીશ? ફરીથી 6 સેન્ટીમીટર। તો આ માપ થઈ ગયું 6 સેન્ટીમીટર। હવે હું રાખીશ એ ને કેન્દ્ર। ચલો એને કેન્દ્ર રાખ્યું, હવે એને કેન્દ્ર રાખી ફરીથી એક ચાપ દોરીશ। તો બંને છાપ જે છેદે ત્યાં હું નામ આપીશ ડી। શું નામ આપીશ? ડી। હવે સી અને ડી ને જોડીશ, સી અને ડી ને જોડીશ। ચલો સી અને ડી ને જોડી દીધું, ત્યારબાદ એ અને ડી ને જોડીશ। ચલો તો આ થઈ ગયો મારો ચતુષ્કોણ એ બી સી ડી। બીસી નું માપ તમારી પાસે કેટલું છે? 5.5 સેન્ટીમીટર। સીડી નું માપ કેટલું છે? 4 સેન્ટીમીટર। અને એડી નું માપ કેટલું છે? 6 સેન્ટીમીટર। ચલો આટલી વસ્તુ થઈ ગઈ।
હવે એ અને સી ને જોડી દઈશ તો એનું માપ કેટલું હોય છે? 7 સેન્ટીમીટર. આ માપ કેટલું હોય છે? 7 સેન્ટીમીટર. આ શું થઈ ગયો? તમારો વિકર્ણ. હવે ખરેખર આ માપ આવે છે કે નહીં તો આપણે સ્કેલની મદદથી માપી લઈએ. ચલો આ તમારું ડી અને સી નું માપ કેટલું આવ્યું? 4 સેન્ટીમીટર. હવે આપણે માપીએ એ અને સી નું માપ. એ અને સી નું માપ કેટલું છે? 7 સેન્ટીમીટર. તો હવે આપણો આ ચતુષ્કોણ જે તૈયાર થઈ ગયો છે, આ ચતુષ્કોણની મદદથી આપણે શું કરવાનું? રચનાના મુદ્દા લખવાના. રચનાના મુદ્દામાં આપણે જે પણ વસ્તુ કરી છે એને એ જ વસ્તુ આપણે રચનાના મુદ્દામાં લખીશું. તો સૌપ્રથમ આપણે શું કર્યું? અહીંયા સૌપ્રથમ આપણે રેખાખંડ BC 4.5 સેન્ટીમીટરનો બનાવ્યો. તો લખીએ રચનાના મુદ્દામાં. 1 નંબર, સૌપ્રથમ 4.5 સેન્ટીમીટરનો રેખાખંડ AB રચો. ત્યારબાદ 2 નંબર, ત્યારબાદ શું કર્યું આપણે? બીને કેન્દ્ર લઈ 5.5 સેન્ટીમીટર ત્રિજ્યા વાળી એક ચાપ દોરી. બિંદુ બી ને કેન્દ્ર લઈ 5.5 સેન્ટીમીટરની ત્રિજ્યા વાળી એક ચાપ દોરો અને પછી શું કર્યું આપણે? બી ને કેન્દ્ર રાખ્યું, પછી એને કેન્દ્ર લઈ 7 સેન્ટીમીટર ત્રિજ્યા વાળી એક ચાપ દોરો અને એને કેન્દ્ર લઈ 7 સેમી ત્રિજ્યા વાળી એક ચાપ દોરો. ચલો એટલું થઈ ગયું. હવે આ બંને ચાપ જ્યાં છેદે છે ત્યાં આપણે શું નામ આપ્યું? સી. તો લખો આગળનો મુદ્દો, આ બંને ચાપ જ્યાં છેદે ત્યાં સી નામ આપો. આ બંને ચાપ જ્યાં છેદે ત્યાં સી નામ આપો. ત્યારબાદ શું કરવાનું? આપણે સી નામ તો આપી દીધું, હવે રેખા BC ને જોડો અને AC ને જોડો. BC અને AC ને જોડો. ત્યારબાદ આગળનો મુદ્દો 5 નંબર. ચલો ત્યારબાદ શું કર્યું આપણે? હવે આપણે સી ને કેન્દ્ર લઈ 4 સેન્ટીમીટર ત્રિજ્યા વાળી એક ચાપ દોરી અને એને કેન્દ્ર લઈ 6 સેન્ટીમીટર ત્રિજ્યાની એક ચાપ દોરી. સી ને કેન્દ્ર લઈ 4 સેમી ત્રિજ્યાની એક ચાપ દોરો.
અને એને કેન્દ્ર લઈ છ સેમી ત્રિજ્યાની એક ચાપ દોરો। હવે આ બંને ચાપ જે છેદી જાય આપણે શું નામ આપ્યું હતું? ડી। આ બંને ચાપ જ્યાં છેદે ત્યાં બિંદુ ડી નામ આપો। ચલો એટલું થઈ ગયું। હવે ત્યારબાદ આપણે શું કર્યું? અહીંયા બિંદુ ડી નામ આપી દીધું। હવે સી ડી અને એ ડી ને જોડો। હવે સી ડી અને એડી ને જોડો। ચલો આ જોડી દીધો પછી શું થઈ ગયું? આખો તમારો ચતુષ્કોણ તૈયાર થઈ ગયો। ચતુષ્કોણ એ બી સી ડી, તો નીચે મુદ્દામાં લખવાનું કે ચતુષ્કોણ એ બી સી ડી એ ચતુષ્કોણ એ બી સી ડી એ માગેલ ચતુષ્કોણ છે। તો આ થઈ ગયો તમારા ચતુષ્કોણ એ બી સી એડ ડી ની રચના, જેના રચનાના મુદ્દા, અને અહીંયા થઈ ગયો તમારો માગેલ ચતુષ્કોણ। કોઈ પણ ચતુષ્કોણને રચવાનું કે તો સૌ પ્રથમ તમારે શું કરવાની? સાઈડમાં એક કાચી આકૃતિ દોરી લેવાની અને એના માપ આપી દેવાના। ત્યારબાદ એની મદદથી આપણે ચતુષ્કોણની રચના પરિકર સ્કેલની મદદથી કરવાની છે। તો આ વાત થઈ ગઈ તમારા સ્વાધ્યાય 4.1 દાખલા નંબર 1। હવે જોઈશું નવા વિડીયોમાં નવા પ્રશ્ન સાથે। થેન્ક યુ। જય હિન્દ, જય ભારત।